એટલે હવે પછીનું વિડીયો આ ડિગ્રીમાંથી રેડિયન રેડિયનમાંથી ડિગ્રી ફેરવવાનો પ્રેક્ટિસનો છે. એટલે જે સૂત્ર પહેલા સમજાયું ગણ્યું હતું ને એ સૂત્ર ફરી લખીને પછી એના ઉપરના દાખલા ખાલી આપશે. એટલે આમ તો બહુ સહેલું છે, પણ જો કે જો ન સમજાણું હોય તો એનું બે વચ્ચેનો સંબંધ તો ભૂલ થવાની શક્યતા ઘણી. એટલે આપણે એટલે પહેલા તમારે એ જ ખાસ સંબંધ પહેલા લખી લેવાના જ્યારે પ્રશ્ન લખે ને ત્યારે. એટલે એટલે તમે એક સર્કલ મારો ત્યારે એમ કે બે પાઈ રેડિયન થાય, બરાબર ને, અને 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 ડિગ્રી એમ કે 360 થાય. એટલે 360 ડિગ્રી થાય. બસ આ વસ્તુ આટલી તમને મગજમાં ઉતરી જાય ડિગ્રી ને રેડિયન વચ્ચેનું સંબંધ. પછી ગમે તે બધું ગણી શકાય. ધારો કે તમે એને પછી અને એટલે અને હજી તમારે ટૂંકું કરવું હોય તો બે એ ભાગી નાખો તો પાય રેડિયન બરાબર 180 ડિગ્રી અને એટલે અડધું સર્કલ થાય ત્યારે એને પાય રેડિયન થાય. પણ હવે આને હજી આગળ વધારીને તમારે એટલે તમારે એક રેડિયનનું જોતું હોય, એટલે કારણ કે આપણે ગણીએ ત્યારે એકની સામે કેટલા થાય, એટલે એક ફૂટના કેટલા સેન્ટીમીટર થાય આપણે જોતું હોય, તો તમારે એ રીતે એક રેડિયન બરાબર જો રેડિયનને ડિગ્રીમાં જોતું હોય તો પાયથી બે બાજુ ભાગી નાખવું પડે. એટલે 180 છેદમાં પાય ડિગ્રી થાય. એક રેડિયન એટલે 180 છેદમાં પાય એટલી ડિગ્રી થાય. અને જો એનાથી ઊંધું જોતું હોય કે એક ડિગ્રી બરાબર કેટલા રેડિયન જોતું હોય તો પાયના છેદમાં 180 ભાગી નાખે. એટલે બે ઉલટા સુલટા છે. પણ તમારે આમ કદાચ સીધું યાદ ના રહીએ તો તમારે પેલું 360 બરાબર 2π એ જ યાદ રાખવું પડે. એટલે એટલે 30 ડિગ્રી છે એનું તમારે રેડિયન પહેલાં શોધવું છે. તો આપણે શું કહેવાય એટલે આપણે આ રીતે ખાલી લખી નાખીએ કે 30 ડિગ્રી. એટલે માથે ટપકૂપ કરવાને બદલે આપણે ડિગ્રી લખવાનું અને ગુણ્યા એટલે કેટલી ડિગ્રીનો આપણે જે સંબંધ છે તો આપણે કેટલા રેડિયન પર ડિગ્રી થાય એટલા એ ગુણવા પડે, બરાબર ને. એટલે કેટલા રેડિયન પર ડિગ્રી દર ડિગ્રી થાય અને પછી એની કેટલી ડિગ્રીનું આપણે શોધવાનું છે એટલા ગુણવા પડે. એટલે રેડિયનના છેદમાં ડિગ્રી જોતું હોય તો આપણે પહેલાં શીખા કે એટલે રેડિયન કેટલા શીખાતા કે એટલે હવે કેટલા એક ડિગ્રીના કેટલા રેડિયન થાય એ આપણે મૂકવું પડે ગુણાકારમાં. એટલે એટલે પાય બાય પાયના છેદમાં 180 કરો તો એટલા રેડિયન પર ડિગ્રી થાય જે ઉપર આપણે લખ્યું એ. એટલે એમાં જો આમાં પછી ગુણાકાર કરો તમે જો છેદમાં નવસમાં બે ડિગ્રી ડિગ્રી છે એટલે ડિગ્રી ડિગ્રી કેન્સલ થાય. એટલે એટલે 30 ગુણ્યા પાય એકના છેદમાં એટલે હવે 30 પાય છેદમાં 180 એટલું રેડિયન્સ થયું. એમ પહેલાં આપણે લખવું પડે. પછી હવે પાયના છેદમાં 6 × 18 એટલે પાયના છેદમાં 6 એટલા રેડિયન આવી ગયા. હવે આ જરા ઊંધો પ્રશ્ન પૂછે. એટલે બીજું કે પાયના છેદમાં 3 રેડિયન હોય તો એમાં કેટલી ડિગ્રી થાય. પેલું આપણે ડિગ્રીમાંથી રેડિયન શોધ્યું. તો હવે આપણે શોધવાનું કે એક રેડિયનમાં કેટલી ડિગ્રી હોય એ જોવું પડે આપણે. એટલે રેડિયન અહીંયા છેદમાં આવે ને એટલે બે રેડિયન ઉદી જાય એટલે ડિગ્રીમાં આવી જાય જવાબ. એટલે આપણે ખબર છે કે 180 ડિગ્રી છેદમાં પાય કરીએ તો એટલે ડિગ્રી પર રેડિયને આપણે ઉપર જે સૂત્ર આપ્યું છે થાય. એટલે હવે એ જો રેડિયન કેન્સલ થાય અને પાય કેન્સલ થાય 3 × 180 ભાગો એટલે 60 એટલે 60 ડિગ્રી વધ્યું. 60 ડિગ્રી આવી રીતે. એટલે આ રીતે તમારે આ જે રેડિયનમાં હતું એને ડિગ્રીમાં ફેરવું. એટલે હવે બીજા બધા દાખલા લઈએ. આ 45 ડિગ્રી છે એનું તમારે રેડિયન જોઈએ છે.
તો જેમ આગળ આપણે 30 ડિગ્રીનો દાખલો કર્યો એ રીતે જ આટલા આપણે 45 ડિગ્રીની જોઈએ એટલે કેટલા રેડિયન પર ડિગ્રી થાય એ આપણે જો યાદ કરવું પડે ને ગુણા એટલે પાઈના છેદમાં 180 એટલા રેડિયન દર ડિગ્રી થાય એટલે એટલા તમે ગુણો એટલે ડિગ્રી ને ડિગ્રી તમે પહેલાં જે દર્શાવો તો એ રીતે કેન્સલ થાય 45 એટલે કારણ કે એ બહુ આમ કે આ ચાર ટપકાથી ડિગ્રી કરે ને એ બહુ તમને બરાબર નહીં સમજાય માની નહીં પાછું ફરીથી લખે છે ડિગ્રી શબ્દ જ વાપરે છે 45 ડિગ્રી ગુણ્યા પાય રેડિયન્સ છેદમાં 180 અને પેલું ડિગ્રી એટલે પેલો હતું એ જ પણ જરા ડિગ્રી શબ્દ વાપરો અહીંયા એટલે એટલે 45ના છેદમાં 45 ને પાય અને ડિગ્રી કેન્સલ થાય એટલે 45 પાયના છેદમાં 180 એટલે એટલે 9 11 પાયના છેદમાં 4 એટલા રેડિયન્સ થાય 45 ડિગ્રી એટલે નેગેટિવ હોઈ શકે એવું નથી કે આપણે પોઝિટિવ એટલે માઇનસ પાયના છેદમાં 2 રેડિયન હોય નેગેટિવ એટલે નેગેટિવ હોય તો એના કેટલા ડિગ્રી થાય તો આપણે લખવાનું કે 180 ડિગ્રી ના છેદમાં પાય એટલા રેડિયન થાય એટલે રેડ એટલે એનું આ રેડિયન રેડિયન કેન્સલ થાય પાય પાય કેન્સલ થાય માઇનસ 180ના છેદમાં 2 એટલે માઇનસ 90 ડિગ્રી થઈ ગયું એટલે આ રીતે તમારે આ 3-4-5 દાખલા બધા આ પ્રેક્ટિસ કરાવી કે જેથી એકમાંથી બીજામાં કેવી રીતે ફેલો એટલે એટલે જેમ વધારે પ્રેક્ટિસ કરશો એમાં આ વધારે તમને આવડશે પણ મેં કીધું એમ આ કદાચ તમારે ન આવતું હોય તોય આ શીખવું જરૂરી છે કારણ કે બીજે ખૂબ જ ઉપયોગી થવાનું છે.